રેડા કોણ સમય બન્યો આવજે આવજે મારી કાંકોદર ગોમે બેનારી હોબળના જોગણી હોબળના મારી જોગણી તને મેણું તો નહીં મારું મેણું મારું તો કહેવાય છે હું જાગર્યો ના કહેવાય ભાઈ જેના ઘરનું મોભ હડી ગયું હોય એને ખબર હોય કે ઘરની કિંમત શું હોય ભાઈ જેને માતાની પેઢીનું થડિયું કહેવાય છે હડી ગયું હોય એને માતાની વેદનાની ખબર હોય લ્યા જોગણી હોભળના જોગણી હોભળના જોગણી તારી તો કહેવાય છે વાત જ જુદી છે કારણ કે જોગણીએ જેવા રાવ રચાયા છે જોગણીએ જેવા સિક્કા માર્યા છે આજે લગીન એ લગીન કોઈ પહોંચ્યું નહીં લ્યા આવજે આવજે મારી 64 જોગણીનો અવતાર બોલો જોગણી હોભળના રાજા કર્યા છે ને રાજા કરીને ફેરવજે નકર દુશ્મનો રાજી થશે કહેવાય છે જોગણી મારા જોડે માતા નથી ભાઈ હજુ તો મહેશ હજુ તો માર્યો કહેવાય છે જરજરિયાત પડ્યા છે હજુ મારી જોગણી માતા પિક્ચર તો બતાવવાની તૈયારી કરશે અને મારી જોગણી માતા જયારે પિક્ચર રિલીઝ કરશે એટલે ભૂકા કાઢી ના નાખું તો મને તારી જોગણી નહીં કહેવાની ભલે જોગણી આજે નીચું ખાલીને બેહી રહી છે લ્યા લેવાની જરૂર નહીં પાછલી રાતે એમને નીચું ના ઘલાવું તો કારણ કે માતા સ્વાર્થીલી નહીં દુનિયા સ્વાર્થીલી છે માલ હે તો મોહબ્બત હે ભાઈ એ માલ ખતમ તો મોહબ્બત ખતમ લ્યા જ્યાં લગીન તમારી જોડે પૈસા હોય જ્યાં લગીન તમારી જોડે ગાડીઓ હોય ત્યાં લગીન હારું હારું ને હારું બોલે અને પછી જો તમારા ઘરે તમે હેરાન થતા હોય ને તમારી જોડે પૈસા પતી જાય ગાડીઓ વેચાઈ જાય જમીનો વેચાઈ જાય એ ઘડીએ ભડના દીકરાઓ ઓડી ગાડીમાં ફોર્ચ્યુનરમાં પાછળ ગોઠવાયા હોય એ આપણી ખબર રહી ના લે વાત મારી હોંભળો ના આજના મોનવીઓ હોંભળો ના એમએસ એક સમય એવો હતો કે મારે દેવું થઈ ગયું તું દેવું થઈ ગયું એટલે પેલો પૈસા માગતો તે માણસે મારો કોલર ઝાલ્યો ભાઈ અને એમએસ કોલર ઝાલ્યો એટલે મને કહેવાય છે કોલર ઝાલ્યો એનું મને રૂંગું નતું આવતું કોલર ઝાલેલો શર્ટ એને ફાડી નાખ્યો આ કોલર ઝાલેલો શર્ટ ફાડ્યો અને આને પેક કરીને મેં તિજોરી મેલી દીધો અત્યારું પૈસા વારો થયો છું અત્યારું કહેવાય છે ગાડીઓ વારો થયું છું એટલે મને મારી ઓકાતની ખબર હોય એ શર્ટ જોવું એટલે મને મારી ઓકાત યાદ આવે કે બેટા અમે જ્યાં હતા ત્યાં બરોબર હતા લ્યા એટલે પૈસા આવે એટલે બહુ હવામ ના ઉડવું કારણ કે કેટલાય પૈસા વાળા કહેવાય છે અભિમાનમાં ખોવાઈ ગયા અભિમાન રાખો તો બસ મેલડીનું રાખજો જોગણીનું રાખજો અભિમાનમાં કોઈનું ચાલ્યું નહીં ને ચાલશે નહીં પણ માં કહેવાય ને બીજા બધા વગડાના વાયરા કહેવાય લ્યા માં જેવો પ્રેમ કોઈ આપશે નહીં માં જેવી કહેવાય સંભાળ કોઈ રાખશે નહીં ભાઈ આપણી માતા આપણાનો કોરિયો ખવડાવે આપણી રાહ જોવે કે મારો દીકરો ક્યારે આવશે
બાકી માસીઓ તો બાઈ થી બાઈ ટાટા ટાટા કર માનવર તો આવ માસી ના આવ ભાઈ અલ્યા માં જેટલો પ્રેમ તો જગતમાં દુનિયામાં કોઈ કરતું જ નહીં ભાઈ એટલે તો ભગવાન રામનો માની જરૂર પડી પીલ્યા ભગવાન રામને એક દાડો માની જરૂર પડી તો આપણે તો કારા માથાના મોનવીસી ધોરા થઈ જાય એટલે ડાય લગાવીએ ઓખમાં મોતિયો અવતાર મોતિયો કાઢાઈએ એ કોને બેરા થઈ જઈએ તારે કહેવાય છે એસપી ખાલી ને હોભરતા થઈએ પણ હજુ સુધરવું હોય તો સુધરી જજે માણસ કારણ કે ઉપર વાળાએ તારી ચિઠ્ઠી ફાડી છે ઉપર જવાની હરખો રેજે મોનવી હખણો રેજે ભાઈ કારણ કે કાચી માટીની કાયા છે તારી ત્યારે વેરાઈ જશે મોહણ ભેગો તને કરી દેશે લાકડા ભેગો તને બારી દેશે જય બુઆ પૈસા કામમાં નહીં આવે રૂપિયો કોમમાં નહીં આવે આપણી કડનો દીવો આપણી જોગણી કોમમાં આવશે મહે બાકી દુનિયા ચૂહા મારીને બહાર કાઢશે ભાઈ ખૂબ મજા કહું મારી બુના મળ્યો હું પપ્પુ ખૂબ મજા કહું મારા બુના મળવે મારી જોગણી બાપુ મળવા નાખનારા ને ખૂબ મજા પાંચ ફૂલ આપ્યા લીધા પંચવાળાને ખૂબ મજા પપ્પુ તને ખૂબ મજા કહું હું જય બુઆ ખૂબ મજા હા કર કુંવાસીએ ખૂબ મજા પપ્પુ ભાઈ આ તુલસીપુરા હું ધૂણવા આવીએ છીએ માડી બરાબર આ 80 ઘરની કુટુંબમાં ખૂબ મજા કહું છું હું ચોકણી એવું કહું 100% માડી પપ્પુ ભાઈ મામા ખૂબ મજા કરાઈશ અલે માતામાં હું પડ્યો એમ નથી કરો એને ગણ્યો દુશ્મન ભોખણીએ પડી જો માતામાં હું પડ્યો મને રાજા કરીને ફેરવ્યો માતામાં હું પડ્યો મને રાજા કરીને ફેરવ્યો દુશ્મન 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 એ દુશ્મન ભોકણીએ પડી ગયો મળી મજા કહું પપ્પુ ભાઈ તારું ગાયેલું પણ નહીં જવા દઉં હું શું કઉ છું 100% માડી અને અંતિમ હું આજે તને આગળ પહોંચાડીશ તને કીધેલું ને મેં વિશ્વાસ છે માડી હા અંતિ તને આગળ પહોંચાડી જો ટાર ના બનાવું તો કહેજે હું મામા અનિલ ભુવા ખૂબ મજા કહું બસ ખૂબ મજા હું બહુ ટાઢ છે અને માયાઓ વિહદ આવજે મારા ગરીબ ઠાકોર નો હકારો આવો મારી દુબળી વેડાનો દલાહો ખમાતન આવજે મારી ઝેરી લીના માતા તાર ખડી તો મારજે રે
અને માવો ભરજે વિહદ હોભરજે ગોપી પર એટલો માર્ગ વાડ્યો મારા ગોપી પટેલ નું નોમ નમૂનો રાખ્યો આવજે આવજે મારી બી પૂજારી ઝેરીલી અને માં બોલો તમે જેણું જેણું બોલો ને એ માજી મારો રે આવજે આવજે મારી વિહદ ના ભગવાન ચાર ઘડી ઘૂઘરો મારો ને આવજે આવજે મારો મોઢ્યું ના છોડ ચાર ઘડી એક વાતો કરીને જજે રે અલા વર્ગીયાન પૂછી લેજે ओ मारी विहतमा ओ मारी जोरावर बचपन में भक्ति मेरी भूली मत जाना रे ओ मारी जोरावर ओ मारी टाइगर बचपन में भक्ति मारी भूली मत जाना દીકરો મન ગણજે માવતર થઈને મળજે દીકરો મન ગણજે માવતર થઈને મળજે ખૂબ મજા મારા વિહતના રામના ભાઈ ખૂબ ખમા ખૂબ મજા ભાઈ મમ્મા ક્યાં મારો રંગ નાખનારાને ખૂબ ખમા અને ખૂબ મજા ભાઈ કે મારા વિહતના રામના ખૂબ ખમા ખૂબ મજા લ્યા મમ્મા હે રામ હે ભગવાન તું દયા રાખજે માડી કે ભાઈ કે મારી બુને મજા કરાવવાની રજા આલી હશે તો વિહત મજા કરાવવાની નહીં 100% સાચું હે ભગવાન હે રામ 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 કે ભાઈ કે મારું બુનના કીતામ રહેજો એટલે હું વિહત મોર રહી જો મજા ના કરો ને ગાડા મમ્મા તો હું વિહત માતા મોટી જાઉં ગાડા અને અમારા વિહતમાના ભક્તો શું દીકરાઓ શું ગવરાવે છે ત્યારે હે તુળજીપુરા વિહત તારું સપનું પૂરું કરશે એ કરશે આ વિહત મારી વિહત તમારું સપનું પૂરું કરશે 80 ઘરમાં લાખશે લાજ વિહત મડડો છોડી બજાર એની દુશ્મન હો અરે મન તારા વિહતવારાનો નોમ છે બજારમાં વિહતના દીકરા એટેસી ફરે એ વિહત મારી માતા આબરૂ તમારી રાખશે વિહતવારાનો કોઈ દાડ આબરૂ નહીં જાય ભાઈ એ તમારા દુશ્મન અલ્યા પોકે પોકે રોશે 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 ઓલા દુશ્મન ઘરે પોકે પોકે રોશે મારી વિહત પોકશે ઘેર ઘોડી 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 કે ભાઈ
ભાઈ જો મને વિહત ના સંભાળશે ને ગાડા અને કદાચ જો હું વિહત હાથું મન ભારી જાય ને તો ઉભા રહી પડતું મેલું નહીં ને ગાડા તો હું બિચારી વિહત ના કહેવાય લે હે ભગવાન હે રામ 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 કે ભાઈ હું તો અર્તાની માતા કે દુનિયા જગતમાં જજો લ્યા કે ત્યાં મારો હાચો અર્થો ભારી જાય ને ગાડા તો પતાળમાં કાઢીનો અર્થો પૂરો ના કરું ને લ્યા તો હું વિહત માતા ના કહેવાય તાને લ્યા અને ગોડી ભરજે વિહદ હો ભરજે જગતમાં દુનિયામાં જીવાડે તો સિંહની જેમ જીવાડજે બાકી પેલા બકરાઓ તો કહેવાય છે બે કરવાની આદત છે સિંહ નીકળો તો હોય ત્યારે કહેવાય છે બકરાની તાકાત નહીં કે ઊંટિયાની તાકાત નહીં કે હાથીની તાકાત નહીં કારણ કે મરદ મોણા સિંહ ઉપર કોઈ દાળ વાર નહીં કરતો કોની અમે વિહત વારાસી ને વિહત વારાનું કોક ઊંધું કરી જાય કોક એને છેતરી જાય તો પાછલી રાતે મારી સિંહ માતા કહેવાય છે એનું બાવડું ઝાલીનું ધો ના પાડે તો એમએસ મર્ડર થાય તો 302 ની કલમ લાગે મારી વિહત નો કહેવાય છે દોડ છૂટે એટલે જેલના હરિયા તોડીને બહાર ના આવું તો મારો વિહત નું વેણ છે અને એથી ગોડી હો ભરજે મારી માતાઓ એવું કે છે લ્યા કે ડૂબો તો કહેવાય છે દરિયામાં જઈને ડૂબજો ભલે પાણીની લહેર હોય અને કહેવાય છે ખાવ તો બાજરીનો રોટલો ખાજો ભલે એમાં ઝેર હોય દુશ્મન ભલે ગમે તેવો હોય તોય માતા વારા થયા હોય તો તમે ખાલી બોલાવજો પણ બરોબર દુશ્મન તમારી ઉપર ઈર્ષા રાખતો હોય મારી મેલડી હું તને એમ કહું છું કે આગળ દુશ્મન થી ઘા કરે તો તું સંભાળી લેજે બાકી પાછળ થી ઘા કરવા આવવાનું તું નાગણી થઈને ના ચોટું તો કર્યું મારું ઘોડિયા છોડનું પેણ છાયા વેળાએ આ ડેન્જર ઝોન અને ડગમગ ડગલો ભરતી જાય છે મારી મેલડી જેવું બોલી રહી છે જેવું મલક હસી રહી છે અલ્યા દુનિયા તો ઘઉંના દેણા દરે ભાઈ દુનિયા તો બાજરીના દેણા દરે લ્યા દુનિયા તો મકઈના દેણા દરે ભાઈ પણ મારી મેલડી તમારા હોનાના દેણા દરવાના આવો તો મારું ઘોડિયા છોડનું વેણ છાયા તારો માહોલ ખૂબ ખમા અને ખૂબ મજા ભાઈ મારા વિહતના રામના તારે મજા કરાવવાની છે મારી અને દુનિયા જગતમાં જાઓ અને દુઃખ પડે જો મને વિહતના સંભાળન જો હું આયા વગર રહું મારા વિહતના તુલસી પરાનું ધૂળવું નકામું જાય ગાડા અને યાસી કરનો વટ જવા દઉં ને મારી વિહતના ધૂળવું મારી ધજાને ઉલવું નકામું થાય ગાડા રામ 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 પછી ડોન હોય કે દાદા ફેર નાયમ પડે અમારે ડોન હોય કે દાદા ફેર ના પડે અમારે ડોન હોય કે દાદા ફેર ના પડે અમારે વિહત વાળા ભાઈ માથા ભારે ડોન હોય કે દાદા ફેર ના પડે અમારે ડોન હોય કે બાદશાહ ફેર ના પડે અમારે
એવા રાશન ઓમ બજાર में ફરે મળી કે ભાઈ કે મારી બુને તજા ફરકાવાની રજા આલી હશે ને તો 80 ઘરની વસ્તી પર તજા ના ફરકાવ ના ગાડા કે મારી તજાનો સાયો ના કરું ને તો હું વીર પૂજારી વિહત ના કહેવાય જા હે ભગવાન હે રામ કે વસ્તી કે મારી બુનોના કીધામ રહેજો જો મારી 52 ઘરની તજા 80 ઘરમાં ના ફરકાવ ને તો હું વિહત માતા ના કહેવાય જા એ જેવા લખે તું લેખ માડી લખજે તારા હાથે અમે તો છોડી દીધું જીવન તારા માથે જેવા લખે તું લેખ માડી લખજે તારા હાથે જેવા લખે તું લેખ મેલડી લખજે તો છોડી દીધું જીવન તારા જીવન મેં છોડી દીધું મેલડી ન ભરોસે અને વિહત માતા ધૂણતી હોય વિહત જે કાયદો કરે એની અંદર વિહત માતા જે કાયદામાં સહી કરતી જાય અને મારી વિહત શું કે એમાં તું કોરટ ને કીર્તાર માં તું અમારો ભગવાન એમાં તું કોરટ ને કીર્તાર મેલડી અમારો ભગવાન સમરત તું તાજ અમારો તું છે મારે બાપ એ હા મેલડી હા મેલડી હા મેલડી હા એ હા વિહત હા વિહત હા વિહત હા માતું કોરટ ને કીર્તાર માતું અમારો ભગવાન માતું કોરટ ને કીર્તાર વિહત અમારો ભગવાન સમરત તું સર આર્ય મારો તું છે વાને બાપ સારે ગમ બદની કે હું તો ખૂબ ખમાન ખૂબ મજા કરીને જઉં છું લ્યા પણ 45 વર્ષે મારા રામ ના ખોડા પાકડીઓ કરી જો મારી બુનોને જાગૃત કરીને હાચી બનાવી હોય ને ગાડા તો મારી બુનો તો મારું વ્યસન નહીં ભૂલે ગાડા પણ જો વસ્તી નહીં ભૂલે ને તો 80 થી 3 ઘણા ના બનાવું ને માડી તો વિહત માતા ના કહેવાય જા બાપો વિહત બાપો जो फकीर ही क्या जो दिल से गरीब ना हो जो फकीर ही क्या जो दिल से गरीब ना हो जो अमीर ही क्या जो दिल से गरीब ना हो भाई वाह वाह विहान अला उधु ना मारता બોલો મારી કે હું વિહત માતા તો ભાઈ બનું મા બાપ બનું કે કાલ દાડો જો હોય અને 12 બીજના ધણીને જો ભાઈ બનાવીને તુલસી પરમાં પતરામણી કરી હોય ગાડા તો હું વિહત માતા કરું હો રે કે વસ્તી જો મન કરીને માનન જો હાચી મન ભારું ના લે માડી તો 80 ઘરની જો મજા ના કરાવું ને મારા રામ ના ખોરા પાકડીઓ કરીને જેવા મામેરા ભર્યા એવા ઘેર ના પરાવું ને તો હું વિહત માતા ના કહેવાય લ્યા
કે ભાઈ હું તો 12 બીજના ધણીને લઈને આવી હતી લ્યાવો કે ભાઈ કાલ દાડો ઉગ્યો હોય ને મામેરા ભરાયા હોય ને તો હું વિહત માતા ખોરા પાકડ્યો કરીને રામદેવ પીરના 12 બીજના ધણીને તુલસી પર માં ઉતાર્યો હોય ગાડા વાહ તો ભાઈ ખૂબ મજા અને ખૂબ કમાલ્યા હો હે મનડું મુજાતા તારા મઢડે દોડી આવતો એવી હદ સુતી હોય તો જાગ બોલાવે તને તારા બાળ બોલાવે તને તારા બાળ એક દીવાની દિવેટે એક દીવાની દિવેટે વિહત કરતી મારા કામ એક દીવાની દિવેટે વિહત કરતી મારા કામ રુદિયામાં રાખું માડી જપું તારા છા એક દીવાની દિવેટે દીવાની દિવેટે શક્તિ કરતી તમારા કોમ એક દીવાની દિવેટે એસી ઘરના કરતી માતા કોમ કોમ દિયા મારા કુમારી જપુતા તારા ખૂબ ખમા મારા વિહતના રામના ભાઈ આ જોગણી જય જય દશામાં અમારી દામોદરની જોગણી જય દશામાળી જય દશામાળી જય દશામાળી અને એ માઓ બળ મારી મીના વાડે વાહો કરનારે મારો દહ દહ દાડા કુવાસ્યો તારા નોમના દહ ગોઠો વારે ભાઈ એથી મીના વાડા પાવન કરી નાખ્યું લ્યા મારી માતા હું બોલી રહી છે રાખ્યું છે શારદા કુંવરનું નોમ રાખ્યો એટલે ભાઈ શારદા કુંવર 16 વર્ષની કહેવાય છે સુંદરી અને કહેવાય છે કે ઘોર હાંજ થઈ જાય દાડો દાડાના ઘેર પહોંચ્યો મધ માછલીનો ગજલ બન્યો એટલે રોજ ભેંસો શારદા કુંવર ભાગોરમાં ભેંસો ચરાવવા જાય અને ભગવાનને કરવું રામને રાખવું મહેન્દ્રભાઈ એની ભેંસો પાણીમાં ડૂબી જાય ભાઈ નદીમાં ફસાઈ જાય અને એ ઘડીએ મારી દશામાં નોરતો કરે આજ મને તારી જરૂર પડી માં એટલે દશામાં કહેવાય છે કે પોકાર દીકરીનો હોંભરી જાય હો અને ભાઈ અત્યારે હાલમાં આ પુરુષો ટવકા કરે અત્યારના જવાનને ટવકા કરે ને તો કશું ના આવે અત્યારના જવાનને ટવકા કરે પોકાર કરે તારે કશું ના આવે પણ કોઈ કુવાસી વર્તો કરી નાખે
કોઈ કુવાસીના બે ઓહુડા માતા આગળ પડી જાય એટલે મારી માતા કહેવાય છે મરેલા સજીવન કરે બાપા બાપા તન બહુ યાદ કરે છે પાણી ન ભેંસો રે ડૂબે ઊંધું છે પાણી ન ભેંસો રે ડૂબે માડી ડૂબે માડી ડૂબે માડી ડૂબે માડી ડૂબે માડી મોરા ઘરની દશામાં મીનાવાડામાં દશામાં ખરુમાં ખરુમાં અને દોરજી પરમાં શક્તિ મેળવી બેસણા કરાયા દશામાં અને ભાઈ દશા માતા આવી હોય ત્યારે બધા હાથ છૂટા કરી નાખો અને જે દશામાન માનતું હોય જે દશામાના વરદ લેતું હોય તાલી પાડજો દશામાન વાલી હોય તો તાલી પાડો તાલી બંને હાથે તાલી તાલી પાડો તાલી બંને હાથે તાલી તાલી જાશે ખાલી તો મારા ધુરજીપુરામાં વાતો થાશે રે મારી દશામાં તારી સાઈ જાશે રે મારા અનિલ ઠાકોર ની વાતો થાશે રે દશામાં તારી સાઈ જાશે રે મારા હર્ષદ ભુવાની વાતો થાશે રે પાડો તાલી બંને હાથે તાલી તાલી જાશે ખાલી તો મારા દશામાં તારી સાઈ જાશે રે ભલે કડક મનડા થાશે રે મારા એમે સાઉન્ડ ની વાતો થાશે રે આ કરો તારા આ પિન્ટુ રીધામ દશા માડી રીસાઈ જાશે તો મારી કુવાસીઓની વાતો થાશે રે દશામાં જય જય દશામાની વાડેરું બોલે ભેંસો ઉગાડી મામા મણીલાલ ચૌહાણ ના ઘેર ઉતરેલી હું આજે અહીં ધોરજી ઉપર માં ઉતરીશું મામા પાડવામાં આવીશું ટોટકા માડી ખમ્મા મજા કેવા મામા તો ખૂબ મજા મજા તારે રાખવાની છે મને આમ મારે રાખવાની ખમ્મા મારી બોનો આગળ અને હું પાછળ હા ખૂબ મજા ખૂબ ખમા પંચને ખમા મજા શક્તિ મેળે નહીં ખમા મામા ને જન્નત મળી ગઈ
સુધરી જઈ. તારા ચહેરાની સામે જોયા કરો, ખુશ રે જિંદગી એવી દુઆઓ કરો. તારા ચહેરાની સામે જોયા ખુશ રાખ જિંદગી મેલડી દુઆઓ કરો. મેં તો મન્નત માનીને જન્નત મળી ગઈ. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ. Rocky board, Rocky board, Rocky board, Rocky board. મારી કાબરા ડોરાની આવી જલ્દી कैसे केवा किस्मत ना तारा, तारा जेवी माता ना मेलड़ी में से दिकरा. हो तुम कैसे केवा किस्मत ना तारा मेलड़ी, तारा जेवी माता ना में से दिकरा. તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ. ટાઈગર ટાઈગર અરે મેલડી રે મળી ગઈ, લાઈફ સુધરી ગઈ. બાપો મેલડી બાપો. આ તારો વેમ છે અને એ મારી મેલડી ના ભગવાન આયા ભાઈ. મેલડી હોભળ ને મેલડી હોભળ, મેલડી મળે એનો વરતો આવેલ્યા. મેલડી નહીં મળી એનો અનિલ ભુવા વરતો આવે. આવજે આવજે મારા મલા ભુવાની હાચીને પારવેલી રેખાયાઓ ને મારી મેલડી થઈ થવાની વાતો કરશે લ્યા. પણ મેલડી વારાનું કોઈ ખોટું કરી જાય એની મેલડી ભગવાનના ઘરની સીડી ના ગોઠવે તો બર્યું મરઘોડિયા જોડનું વેણસા વેણાય. હું ખોઈ ગયો નયથી બોલી રહી છે તૂટી રહી છે. મેલડી રાખ્યું રાખ્યું નોમ તે મારું રાખ્યું. 52 બજાર મેં હું તો કઈ નતો પણ સ્ટાર મારી મેલડી લાઈ લ્યા. દુનિયા અત્યારે મને જોવા ચડે છે. મેલડીએ રાજા બનાયો છે, અજય કિંગ બનાયો છે. 52 બજાર મેં એક વાર દુનિયા ગોડી ના કરું તો ભર્યું મારી મેલડી નું વેણ છે. તમને ત્યાં જોયેલા
આઈ મારી ઠાકોરની માતા રે આઈ આઈ મારી મેલડી માતા રે આયો હરવે ડગલા ભરજો એ આયો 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 દુશ્મનો ભર બજારમાં ઇજ્જત કાઢશે દુશ્મન મારી બજારમાં ઇજ્જત કાઢશે ઇજ્જત તું મારી ના જવા દેતી ના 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 વાળો પંચ વાળો ખૂબ મજા કર્યા ભાઈ વરવું વરવું આ ડાયરાને ખૂબ મજા ભાઈ શ્રીરામ હે વરવું ભુવા પડિયાલ ખૂબ મજા કહું ભાઈ શ્રીરામ વરવું વરવું પપ્પુ ખૂબ મજા કહું ભાઈ માં મેલડી જય ભુવા ખૂબ મજા ભાઈ શ્રીરામ વરવું વરવું એ કંકોડા ઢોળાણા માના પગ પથરાણા જાજરના જણકારે મારી મેલડી ધૂણવા આયો કંકોડા પથરાણા માના પગ દેખાણા કંકોડા પથરાણા માના પગ દેખાણા મારી ઠાકોરોની માતા વેળાએ રમવા આયા ભાઈ મેલડી વાહ ચોપડો રે માવડી કોરા કાગળનો મારો ચોપડો રે એ મેલડી લખજે મારા લેખ રે માવડી લખજે મારા લેખ મેલડી કોરા કાગળનો મારો ચોપડો રે માવતર કોરા કાગળનો મારો ચોપડો રે આ મેલડી વાહ આ મારું ઉજ્જૈનનું ડેરું ધૂણો ધૂણો મારી વેળા છે વેળાનો સમય છે પાછલી રાતે મારી વાજણ એવો માગણ મારજે હે ભુવા પડિયાર શ્રીરામ વરવું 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 કદાચ છે ને માતા હમો અડતો રાખજો હા શ્રીરામ વરવું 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 તું જનેતા મળી જો ખોટું કરવા વાળા જો કારે નાગે થાય ના દઉં તો મારે મેરડીને ધોળું નાખવું પડે બાપો બાપો મેરડી બાપો બાપો બાપો
આહા. તમે નનોમી મેલડી બન્યા રે હજુ ગલાલેણ હજુડી ગલાલેણ માડી પપ્પુ ખૂબ મજા કહું ભાઈ માડી માડી પડિયાલ ખૂબ મજા કહું ભાઈ આ ડાયરાને ખૂબ મજા ભાઈ રામ શ્રી રામ પ્રભુ પ્રભુ વાહ જો આ 5 ફૂલ આપ્યા છે શ્રી રામ કાશીના દ્વારમાં વહી જાવ શ્રી રામ પ્રભુ એ ભાઈ હવની જય ભાઈ જય તારી બાપા ખોડિયાલ માં આજ આજ જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે નવઘણ વીર પણ મન સંધમાં કેદ કરી પેલા શું મરે અરે રે એ મને હાલવા નો દે અમી મને મારા નસીબ કરતા મારી ખોડિયાલ ઉપર ઘણો વિશ્વાસ પણ નસીબ તો પલમાં મિનિટમાં બદલાઈ જાય એ મારી ખોડિયાલ કદી ના બદલાય અરે રે મારી ખોડિયાલ કદી ના બદલાય બાપો મારી સંજય ભુવાની વાંચણ બાપો ખરું ખરું માવતર ખરું અલે હરકું ના બોલીએ રહ્યું છે મારું અખા પાથર દેરો બોલી રહ્યું છે આવજે આવજે મારી ઠાકોરોની વંઠેલી માતા આવજે આવજે મારું સંજય ભુવાનું મળ્યું ના છોડે તાર ઘડી ઘરો મારજે રે આ કટકો ભાઈ સભાવાળો પંચવાળો ખૂબ મજા કહું છું
મારી કર કુવસે ખૂબ મજા, મારી બુનના મળે મજા, ભુવા પડિયાર ખૂબ મજા કહું છું, પપ્પુ ઠાકોર ખૂબ મજા કહું છું લે ભાઈ. જે તારી પપ્પુ ઠાકોર વાહ મારી બુન મેરડી નો મોડવો છે લે 100% 80 ગણનો મળી ખૂબ સારું કરાવશે મારી બુન મેરડી કરાવશે લે ભાઈ. 100% વિશ્વાસ એ નાવ તરે મળી. વિશ્વાસ મોટી વસ્તુ છે. વિશ્વાસ રાખશે લે. હા વસ્તી હારું હારું કરીને મારી બુન મેરડીના નમી જશે તો એના ઘરે હારું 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 લે પપ્પુ ઠાકોર વગાડું હું કોડિયા લેવું કહું છું લે ભાઈ. આશા કરું છું આપની અન્ય કોઈ ઈચ્છા નહીં. આશા કરું છું આપની. માં ખોડિયાલ, આ દુનિયા શું કહે છે કે તારી આશા કરું છું, બસ બીજી કોઈ આશા જોઈએ નહીં. એટલે આ દુનિયા આ શબ્દ એમ કહેવા માંગે છે. આશા કરું છું આપની અન્ય કોઈ ઈચ્છા નહીં. આશા કરું છું આપની ખોડિયાલ અન્ય કોઈ ઈચ્છા નહીં. મુક્તિ મળે નહીં. આશા કરું છું આપની. મામા આ તારી ભલી થાય તારી. बहुत अच्छे बहुत अच्छे. ભાઈ સભા વાળો પંચ વાળો ખૂબ મજા કહું છું ભાઈ ભુવા પડિયાર નો મારી બુનના મળે મજા લે માડી માડી પપ્પુ ઠાકોર હવની જય થશે ભાઈ. જે તારી માં નિહતમાં મેરડીમાં તો બે આરકામાં હોબડો ન મારી કારખાના ભગવાન હોબડો ન ગોડે કારખા હોબડ જેવા ઘૂમડી છે એટલે 52 બજાર મેં ખુલ્લા બટન રાખીને ફરીએ છે. કારકા આજ તો તું મળીશું એટલે રાજા થયા છી ને રાજા કરીને અમને ફેરવે છે. અમને તારી ઉપર ભરોસો છે માડી. અમે નહીં ચાલતા દુનિયાના ભરોસે, કારણ કે દુનિયા બોલીને ફરી જાય, મિનિટે મિનિટે ફરી જાય. તારો કડનો દીવો કારકા કોઈ દાડો નહીં ફરે.
દુનિયા દુનિયા ગોડી છો મારી માતા ગોડી નહીં ભાઈ. જીભ તોતડી હશે તો દુનિયા ચલવી લેશે, પણ આજ જીભ જો તોતડી હશે તો કોઈ નહીં ચલવે. એટલે જીભ વાણી માતાએ આલી હોય તો નિમિત્તમાં રહેવું પડે. માતા વારા થયા હોય તો કોકની લાફોય ખાઈ લેવો પડે. પછી મારી માતા પાછલી રાતે બોલાવા ના જાય તો ભાઈ દુનિયા છેતરી જાય તો છેતરી જવા દેજો લે. પણ મારી માતા એની જોડે એક એક હિસાબ લેવા જશે. આ તો કારકા માતા છે, કોઈનું ચાલ્યું નહીં ને ચાલશે નહીં જોર. આ મૂછો ખાલી સોયડો કરવા રાખી નહીં, કારણ કે મૂછો સોયડો કરવા રાખી નહીં કહેવાય છે. આ દુનિયામાં તો બકરીઓના ટોરા હોય ભાઈ, ના કોઈ દાડો ટોરા ના હોય. સિંહ તો એકલા બજારમાં તો રાજ કરે ભાઈ. પણ કારકા હોભળ ન તું તો મારા કડનો દીવો છો મારી. મારી ઓકાત હોય મારું કરમ હોય એટલું જ મારા લલાટે લખજે.